સુરતમાં સિક્યોરિટી ગાર્ડની ગનમાંથી મિસફાયર થયું છે। કારની ખુલ્લી બારીમાંથી ગન પડતા જ મિસફાયરિંગ થયું, જેમાં બેંકના એક ગાર્ડને ગોળી વાગતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે। સુરતના ભેસ્તાન બાટલી બોય સર્કલ નજીક આવેલી બેંક પાસે આ ઘટના ઘટી હતી, જેમાં સિક્યોરિટી ગાર્ડની ગનમાંથી મિસફાયર થતા ગાર્ડને ગોળી વાગી હતી। સિક્યોરિટી વેનમાં જ તેને સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો।